હવે આપણે વ્યવહારમાં આપેલા પરત ચેક રજિસ્ટરના વ્યવહાર વિશે સમજીશું. આ વ્યવહારમાં તમે પરત કરેલા ચેકની વિગત ભરવાની છે. જેમ કે જો કોઈ મકાન માલિક માંગણું ભરવા માટે ચેક આપે અને તે કોઈ કારણસર પરત કરવો પડે તો તે આ વ્યવહાર દ્વારા થશે. સૌપ્રથમ 5 નંબરમાં જે 5ની સામેનો ચેક પરત કરવાનો છે તેનો નંબર લખો. 5 નંબર નાખવાથી તેની બાકીની વિગતો ભરાઈ જશે. જેમ કે 5ની તારીખ, મિલકત નંબર, મકાન માલિકનું નામ, ચેક નંબર અને બાકીની વિગતો. બધી વિગતો આવી ગયા બાદ સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો અને જો આનો સંગ્રહ ન કરવો હોય તો રદ કરવું પર ક્લિક કરો. સંગ્રહ પર ક્લિક કર્યા બાદ સફળતાપૂર્વક ઉમેરાઈ ગયાનો મેસેજ આવશે, જેને ઓકે કરી દેવાનો રહેશે. સંગ્રહ પર ક્લિક કરવાથી પસંદ કરેલી પહોંચમાં જે તે મિલકતનું માંગણું ભરેલું હશે તે ફરીથી બાકી તરીકે આવી જશે. આ પહેલાં કરેલ વ્યવહારની યાદી જોવા માટે યાદી પર ક્લિક કરો. યાદીમાં આપેલ એડિટ અને ડિલીટ બટન પર ક્લિક કરવાથી તમે જે તે રેકોર્ડને એડિટ અથવા તો ડિલીટ કરી શકશો, જે માત્ર તલાટી સાહેબના લોગિનથી જ થશે. હવે આપણે વ્યવહારમાં આપેલા મકાન ટ્રાન્સફર રજિસ્ટર વિશે સમજીશું. આ વ્યવહારનો ઉપયોગ મકાન ટ્રાન્સફર કરતી વખતે નવા માલિકનું નામ અને નવા કબજેદારનું નામ ઉમેરવા માટે થશે, જેની માટે ઠરાવ નંબર અને પહોંચ નંબર હોવો જરૂરી છે. સૌપ્રથમ વ્યવહારની તારીખ પસંદ કરો. ત્યારબાદ મિલકત નંબર લખો. મિલકત નંબર આપવાથી સોસાયટીનું નામ, જૂના માલિકનું નામ અને જૂના કબજેદારનું નામ આવી જશે, જેની સામે નવા માલિકનું નામ અને નવા કબજેદારનું નામ ભરવાનું રહેશે. ત્યારબાદ ઠરાવ નંબર અને તેની તારીખ, પહોંચ નંબર અને તેની તારીખ ભરો. બધી માહિતી સફળતાપૂર્વક ભર્યા બાદ સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો. જો તેને સંગ્રહ ન કરવો હોય તો રદ કરવું પર ક્લિક કરો. સંગ્રહ પર ક્લિક કર્યા બાદ સફળતાપૂર્વક ઉમેરાઈ ગયાનો મેસેજ આવશે, જેને ઓકે કરી દેવાનો રહેશે. આ પહેલાં કરેલા વ્યવહારની યાદી જોવા માટે યાદી પર ક્લિક કરો. યાદીમાં આપેલા એડિટ અને ડિલીટ બટનથી તમે જે તે રેકોર્ડને ડિલીટ અથવા તો સુધારી શકશો, જે માત્ર તલાટીશ્રીના લોગિનથી જ થશે. ત્યારબાદ આપણે પંચાયતમાં થતા પત્ર વ્યવહારના વ્યવહાર વિશે સમજીશું. તેની માટે વ્યવહારમાં આવક રજિસ્ટર પર ક્લિક કરો. આ રજિસ્ટરનો ઉપયોગ પંચાયતમાં આવતા કોઈપણ પ્રકારના કાગળ કે ટપાલની વિગત નોંધવા માટે થશે, જેમાં ટપાલ આવ્યાની તારીખ પસંદ કરવી. ત્યારબાદ મોકલનારનું નામ, સ્થળ, વિગત અને મોકલનારનો મોબાઈલ નંબર લખવો. ત્યારબાદ નીચે આપેલ તારીખમાં ટપાલની આવ્યાની તારીખ અને તેને જવાબ આપવાની છેલ્લી તારીખ પસંદ કરવી. ત્યારબાદ તે ટપાલ કે કાગળને કઈ ફાઇલમાં મૂકવાનો છે તે ફાઇલ નંબર અથવા તો ફાઇલનું નામ લખવું. બધી વિગતો સફળતાપૂર્વક ભર્યા બાદ સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો. જો ભરેલી વિગતોનો સંગ્રહ ન કરવો હોય તો રદ કરવું પર ક્લિક કરવું. સંગ્રહ પર ક્લિક કર્યા બાદ સફળતાપૂર્વક ઉમેરાઈ ગયાનો મેસેજ આવશે, જેને ઓકે કરી દેવાનો રહેશે. આ પહેલાં કરેલા વ્યવહારની યાદી જોવા માટે યાદી પર ક્લિક કરો. યાદીમાં આપેલ એડિટ અને ડિલીટ બટનથી જે તે રેકોર્ડને સુધારી અથવા તો ડિલીટ કરી શકાશે, જે માત્ર તલાટીશ્રીના લોગિનથી જ થશે. જેવી રીતે આવક રજિસ્ટર છે તેવી જ રીતે વ્યવહારમાં જાવક રજિસ્ટરની વિગતો પણ તમે નાખી શકશો. એની માટે વ્યવહારમાં જાવક રજિસ્ટર પર ક્લિક કરો. આ રજિસ્ટરનો ઉપયોગ પંચાયતમાંથી જતા કોઈપણ પ્રકારના કાગળ અથવા તો ટપાલની વિગત નોંધવા માટે થશે, જેમાં સૌપ્રથમ ટપાલ મોકલ્યાની તારીખ પસંદ કરો. ત્યારબાદ કોને મોકલ્યું છે, કયા સ્થળ પર મોકલ્યું છે, વિગત અને મેળવનારનો મોબાઈલ નંબર લખો. ત્યારબાદ ટપાલ મોકલ્યાની તારીખ અને જવાબની છેલ્લી તારીખ પસંદ કરો. તમે કઈ ફાઇલમાંથી કાગળ કે ટપાલ મોકલ્યો છે એ લખો અને ટપાલ કે કાગળ મોકલવાનો પ્રકાર લખો, જેમ કે સ્પીડ પોસ્ટથી મોકલ્યું છે કે પોસ્ટ દ્વારા મોકલ્યું છે. જો ટપાલ કે પોસ્ટમાં કોઈ પ્રકારનો ખર્ચ થયેલો હોય તો તે લખવો. બધી માહિતી સફળતાપૂર્વક ભર્યા બાદ સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરવો. જો સંગ્રહ ન કરવો હોય તો રદ કરવું પર ક્લિક કરવું. સંગ્રહ કર્યા બાદ સફળતાપૂર્વકનો મેસેજ આવશે, જેને ઓકે કરી દેવાનો રહેશે. આ પહેલાં થયેલા વ્યવહારની યાદી જોવા માટે યાદી પર ક્લિક કરો. યાદીમાં રહેલ એડિટ અને ડિલીટ બટન પર ક્લિક કરવાથી જે તે રેકોર્ડને સુધારી અથવા તો ડિલીટ કરી શકાશે, જે માત્ર તલાટી સાહેબના લોગિનથી જ થશે.